અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, હવે દિવાળી વેકેશન પૂર્ણ થયું. પ્રથમ સત્રનું મૂલ્યાંકન કસોટીના ટૂંક સમયમાં આયોજન કરવામાં આવ્યું છે. ટાઈમ ટેબલ ટૂંક સમયમાં એકર હાઈસ્કૂલની એપ પર અસાઇનમેન્ટના ફોલ્ડરમાં મૂકવામાં આવશે. તે પહેલાં આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીનો પ્રથમ સત્રના પ્રકરણનું પુનરાવર્તન આપવામાં આવશે. તે મુજબ વિદ્યાર્થીઓએ યોગ્ય રીતે સમજી યાદ કરીને લખવાનું છે. તે પ્રમાણે મૂલ્યાંકન કસોટીમાં પૂછવામાં આવશે. આ મૂલ્યાંકન કસોટી ધોરણ 1-8ના વિદ્યાર્થીઓએ ઘરે બેસી વાલીની દેખરેખ હેઠળ એક જ નોટમાં લખી મૂલ્યાંકન કસોટી પૂર્ણ થયા પછી સૂચનામાં દર્શાવ્યા મુજબની તારીખ પ્રમાણે નોટ શાળામાં જમા કરાવવાની રહેશે, જેની ખાસ નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ ધોરણ 8માં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પાઠ 4-8 સુધીના 25 માર્ક્સનું પેપર પૂછવામાં આવશે. તેમાં કે પ્રમાણે ફાળવણી કરવામાં આવી છે તેની પેપર સ્ટાઇલ આપણે સમજી લઈએ. તો પ્રશ્ન 1માં ખાલી જગ્યા પૂરો કેટલા માર્ક્સની હશે? તો 5 માર્ક્સની હશે. એટલે 5 ખાલી જગ્યા આપેલી હશે, 1 ખાલી જગ્યાનો 1 માર્ક્સ હશે, અને 5 ખાલી જગ્યા માટે 5 માર્ક્સ પૂરા આપવામાં આવશે. પ્રશ્ન 2, વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. એટલે 5 વિકલ્પ આપવામાં આવશે અને યોગ્ય વિકલ્પ પસંદ કરીને બોક્સમાં લખવાનું રહેશે. પ્રશ્ન 3, ખરા ખોટા લખો. ખરા ખોટા લખવાના છે, સાચાના સામે સાચું અને ખોટાના સામે ખોટું, 5 માર્ક્સના હશે. પ્રશ્ન 4, જોડકા જોડો, 4 માર્ક્સના હશે. સાચા જવાબની સામે જોડકા જોડવાના રહેશે. પ્રશ્ન 5, એક વાક્યમાં ઉત્તર આપો. એક વાક્યમાં ઉત્તર લખે એટલે 3 આપવામાં આવશે. એક પ્રશ્નના જવાબનો 1 માર્ક્સ અને 3 લખવામાં આવશે તો 3 માર્ક્સ આપવામાં આવશે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના જવાબ આપો, ગમે તે એક. એટલે કોઈપણ 2 આપેલા હશે પ્રશ્ન, તેમાંથી ગમે તે એક વૈજ્ઞાનિક કારણ સ્વરૂપે લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સંપૂર્ણ તૈયારી તમારી કરવાની રહેશે અને તે મુજબ સુંદર અક્ષરે પરીક્ષાની નોટમાં લખવાનું રહેશે. આ પ્રમાણે તમારું પેપર પૂછવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે તૈયારી કરી નોટમાં લખવાની રહેશે.